તારીખ 14/1/2022 શુક્રવાર। આજે ઉત્તરાયણ નો ફેવરેટ તહેવાર અને ગોડી તારા માટે ફિરકો પતંગ લાયો। તારા વગર મારી ફિરકી કુણ પકડશે, તારા વગર ના મારા દિલવાળા પતંગ કુણ ચગાવશે। કે ગઈ ઉત્તરાયણ માં તું અને હું તારા ધાબા ઉપર બંને ભેગા હતા। આ ઉત્તરાયણે જુદી પડી મન ચોય જડતી નહીં, તારા હોદ સમાચાર કે ફોન મેસેજ નહીં। આજે તો લોકોનો ઉત્તરાયણ મોટો તહેવાર છે, તારા વગરનો મારે તહેવાર હોગ જેવો ગોડી। આજે આ તારા ચાવડાનો બર્થડે છે, પણ તારા વગર મારો બર્થડે કોણ મનાવશે? તારા વગર મન ગીતો કોણ ગવડાવશે? તારા વગર મન વિશ કોણ કરશે? કે લોકોનો તો મોટો આજ તહેવાર છે, પણ આ તારા ચાવડા ને તારા નોમનો હોગ છે। એ તો હાચો પ્રેમ કર્યો હોય ન ખબર પડે, જીન ઘા વાગ્યા હોય ન ખબર પડે। કે તારા ન મારા કપલ ફોટા ફોનમાં કરેલી વાતો રેકોર્ડિંગ ચેટ મેસેજ ન ફોટા જોઈ ન ઢૂકે રોવું છું। તારા વગર ના મારા 500 પતંગ ન મારી સુરતની ફિરકી સુરતી માંજાની દોરી કોણ ચગાવશે? તારા માટે જલેબી ફાફડા ન ચોળા પડે ન બોર જોમફળ લાયો। તારા વગર પેલા સેલ્ફી ફોટા ન ચશ્મા ટોપી પહેરી ન બાથમાં બાત ગાલે ન મારા ફોટા કોણ પાડશે? કે દુનિયાનો તો મોટો તહેવાર છે, બધાના ધાબા ઉપર ડીજે સાઉન્ડ લાગેલા છે। તારા વગર મારા ગીતો કોણ વગાડશે? તારા વગર મારા ડીજે ઉપર મારા ગીતો ઉપર કોણ નાચશે? તારા વગર મારી ખેંચી ન પતંગ કોણ કાપશે? આજે તો મોટો તહેવાર છે, ઉત્તરાયણ જેવો તહેવાર ન ધાબા ઉપર બધા લોકો પતંગ ચગાવે છે। કાળી ચગે પેલી લાલ કપાઈને જાય, લોકો ઈકારીઓ કરસ, પણ આ તારો ચાવડા ઉત્તરાયણ હોમે પતંગ હોમું તાકી ન તન યાદ કરીને તારી યાદો ન તારી વાતો ન યાદ કરીને આજ ઢૂકે રોવે છે। ચોજી મારી પતંગ ચગાવનારી, ચોયજી મારો ફિરકો પકડનારી, ચોયજી મારા રેબનના ચશ્મા પહેરનારી, મારી ગોળ ટોપી પહેરનારી, ચોયજી મારા દિલવાળા પતંગને કિના બોધનારી, ચોયજી આ કેતન ચાવડા પતંગ ચગાવતો હોય અને મારો ફિરકો પકડનારી, ચોજી મારી ઢીંગલી આવો કના।